તમારી સાથે શેર કરીશ સમોસાની રેસીપી, જે બહારથી એકદમ ક્રિસ્પી બનશે અને ખાતી વખતે પણ ઓઇલ ફ્રી બન્યા હોય એવું જ લાગશે. અને એવી સિક્રેટ ટિપ્સ હું જણાવીશ જેનાથી પહેલી જ વારમાં તમારા સમોસા એકદમ પરફેક્ટ બનશે અને તળતી વખતે તો બિલકુલ પણ નહીં ફાટે. જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો સમોસા બનાવવા માટે આપણે સૌથી પહેલા લોટ બાંધી લઈશું, જેથી આપણે બીજી પ્રિપેરેશન કરીએ ત્યાં સુધી લોટને રેસ્ટ મળી રહે. તો અહીંયા આપણે 2 કપ મેંદો લઈ લઈશું અને તેમાં સ્વાદ અનુસાર 1 થી 1.5 ચમચી જેટલું સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી આપણે હાફ ટીસ્પૂન જેટલો અજમો એડ કરી દઈશું, જેથી સમોસાના બહારના લેયરમાં અજમાની સરસ ફ્લેવર આવશે અને અંદર બટેકા વટાણાનું સ્ટફિંગ હોવાથી બ્લોટિંગના ઇશ્યુમાં હેલ્પ રહેશે. હવે આપણે સમોસાને એકદમ ખસ્તા બનાવવા માટે આપણે મોઈન એડ કરવાનું છે. તો 2 કપ મેદાની સાથે આપણે 4.5 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણે સમોસા જ્યારે તળીએ એટલે એમાં તેલ નહીં ભરાઈ રહે. તો અહીંયા આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની અને દરેક કણ સુધી આપણે મોઈણ પહોંચી શકે એ રીતના લોટને સારી રીતના આપણે મિક્સ કરી દેવાનો છે. અને મોઈણ આપણું પરફેક્ટ છે કે નહીં એ ચેક કરવા માટે આપણે થોડા લોટને હાથમાં લઈ લઈશું, આ રીતના પ્રેસ કરીશું એટલે એનું બોન્ડિંગ બની રહેશે. તો અહીંયા આપણું મોઈણ એકદમ પરફેક્ટ છે. હવે આપણે થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે સમોસાના લોટને પરાઠા કરતા થોડો કઠણ રાખવાનો છે, જેથી સમોસાના ઉપરના લેયરમાં બબલ્સ નહીં બને. અને અહીંયા જો તમારો લોટ ઢીલો હશે તો સમોસા તેલ પણ વધારે પીશે અને બબલ્સ ઉપર વધારે બનશે. તો અહીંયા આપણે સમોસાના લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે મોઈણ પણ એકદમ પરફેક્ટ હોય અને લોટને આપણે થોડો કઠણ રાખવાનો છે. હવે આપણે લોટને ઢાંકીને આપણે સાઈડ કરી લઈશું અને 25 થી 30 મિનિટ જેટલો આપણે એને રેસ્ટ આપી દઈશું, જેથી લોટ એકદમ પલળીને સરસ થઈ જાય. હવે સમોસાના અંદરના ફિલિંગ માટે આપણે બટેકાને બાફીને એકદમ કમ્પ્લીટ ઠંડા પડવા દેવાના છે, જેથી તે ચીકણા ના થઈ જાય. અને અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, જે મેં છાલ સાથે જ બાફ્યા હતા, એટલા માટે આપણે હવે એને રિમૂવ કરી લઈશું અને બટેકાને અહીંયા આપણે ચોપ કરી લઈશું. આ ટાઈમે આપણે બટેકાને કમ્પ્લીટ મેશ નથી કરવાના, એને આ રીતના નાના ટુકડા જ કરી લઈશું. હવે આપણે તેમાં 1 કપ જેટલા લીલા વટાણા એડ કરવાના છે, જે બાફેલા લઈશું. તમે અહીંયા લીલા વટાણાને થોડા ગરમ પાણીમાં ઉકાળીને લઈ શકો છો, અથવા તો તમે સૂકા વટાણા જો ઘરમાં પડ્યા હોય તો એને પલાળીને કુકરમાં બાફીને તમે લઈ શકો છો. હવે આપણે સમોસા માટે સ્પેશિયલ ડ્રાય મસાલો બનાવીશું, જેના માટે આપણે એક પેન લઈ લઈશું અને સ્ટવની ફ્લેમ ઓન કરીને પેન ગરમ થાય એટલે એમાં 1 ટેબલ સ્પૂન સૂકા ધાણા અને 1 ટેબલ સ્પૂન જીરું લઈ લઈશું અને તેને લો ટુ મીડિયમ ફ્લેમ પર બળી ના જાય એ રીતના થોડા રોસ્ટ કરી લઈશું. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલા કાળા મરી એડ કરી દઈશું અને તેને આપણે હલાવતા જઈશું અને સારી રીતના રોસ્ટ કરી લઈશું. અહીંયા મસાલા શેકાયા પછી જે મસાલો બનશે તે એકદમ માર્કેટમાં મળે ને એવા જ સમોસાનો સ્વાદ લાવશે. તો આપણે અહીંયા ધાણા જીરું પાવડરને ડાયરેક્ટ એડ નથી કરવાના, સમોસાનો આ રીતના આપણે મસાલો બનાવી લેવાનો છે પહેલા. તો હવે સુગંધ આવે અને મસાલા થોડા શેકાઈ જાય પછી સ્ટવની ફ્લેમ આપણે ઓફ કરી લઈશું અને મસાલાને આપણે બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરીને ઠંડુ પડવા દઈશું. અને કમ્પ્લીટ ઠંડુ થઈ જાય પછી આપણે એને મિક્સરમાં પાવડર બનાવી લઈશું. તો આ રીતનો આપણો પાવડર તૈયાર થઈ જશે, જેને આપણે સમોસાના અંદરના સ્ટફિંગ માટે યુઝ કરીશું. હવે આપણે મસાલાના વઘાર માટે એક મોટું પેન લઈ લઈશું અને સ્ટવની ફ્લેમ આપણે હાઈ સેટ કરીશું. 2 to 3 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં કુકિંગ ઓઇલ એડ કરીશું અને તે ગરમ થાય એટલે એમાં એડ કરવાનું છે 1/4 ટીસ્પૂન જીરું, ચપટી હિંગ અને આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે સ્ટવની ફ્લેમ એકદમ લો કરીને આદુ મરચાંની પેસ્ટને સાંતળી લઈશું. ત્યાર પછી આપણે જે ડ્રાય મસાલો મિક્સરમાં પીસીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને આ મસાલાને આપણે તેલમાં મિક્સ કરી લઈશું. અને પછી તરત જ આપણે બટેકા વટાણાને એડ કરી દેવાના છે, જેથી ડ્રાય મસાલા બળી ન જાય. તો અહીં તમે જોઈ શકો છો કે મસાલાએ બટેકા વટાણા પર સારી રીતના કોટ કરી લીધું છે.
અને હવે આપણે ઉપરથી એડ કરવાનું છે હાફ ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન આમચૂર્ણ અને થોડો લીંબુનો રસ, જે તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. અને આ ટાઈમે તમે જો ગરમ મસાલો યુઝ કરતા હોય તો તે પણ એડ કરી શકો છો. ત્યાર પછી ચોપ કરેલી કોથમીર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે સ્વાદ અનુસાર આપણે સોલ્ટ એડજસ્ટ કરી લઈશું. અહીંયા જો તમારે બટેકા વટાણા તમે બાફવામાં સોલ્ટ એડ કર્યું હોય તો તેને ખાસ ધ્યાન રાખીને તમારે અહીંયા સોલ્ટ એડ કરવાનું છે. અને હવે આપણે બટેકાને થોડા થોડા મેશ કરી લઈશું અને થોડા થોડા એના ટુકડા જ રહેવા દઈશું, જેથી સમોસાનું સ્ટફિંગ એકદમ બહારથી લાવેલા સમોસા જેવું એકદમ પરફેક્ટ લાગે. અને આ મસાલો એકદમ છૂટો જ રહેશે, બિલકુલ પણ ચીકણો નહીં પડે. હવે તેને થોડી વાર માટે લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડું કૂક થઈ જવા દઈશું, એટલે મસાલા જે આપણે ઉપરથી એડ કર્યા છે એ સારી રીતના ચડી જાય. હવે 5 થી 7 મિનિટ સુધી તે સારી રીતના ચડી જાય એટલે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને આ મિક્સચરને આપણે કમ્પ્લીટ ઠંડુ પડવા દેવાનું છે. હવે આ મસાલો ઠંડો થઈ જાય પછી હાથથી એને સારી રીતના આપણે મિક્સ કરી લેવાનો છે. અહીંયા જો તમારા મસાલા બધા ચડિયાતા હશે તો સમોસા તળ્યા પછી ટેસ્ટી લાગશે. આ ટાઈમે તમે થોડું ટેસ્ટ કરીને વધતા ઓછા મસાલા તમે એડજસ્ટ કરી શકો છો. અને વધારે સ્પાઇસી જો થોડું બનાવવું હોય તો કાળા મરીનો પાવડર તમે એડ કરી શકો છો. હવે આપણે સાઈડ કરેલા લોટને લઈને તેને સારી રીતના હાથથી મસળી લઈશું, જેથી લોટ એકદમ સ્મૂથ થઈ જશે. હવે આપણે પરાઠા વણીએ તો એટલો લોટનો પોર્શન આપણે હાથમાં લઈ લેવાનો છે અને આ રીતના એને મસળીને પ્રેસ કરી લઈશું અને એનું લૂવું બનાવી લઈશું. હવે આપણે ઓવલ શેપની રોટલી વણી લેવાની છે. તમે ઓવલના બદલે સર્કલ શેપની પણ બનાવી શકો છો, પણ સમોસા નીચેથી થોડા પહોળા બનશે. અને ઓવલ શેપની તમે રોટલી બનાવશો તો એનો કોન શેપ બહુ જ સરસ બનશે. તો એટલે આપણે અહીંયા ઓવલ શેપની જ રોટલી વણીશું. અહીંયા તમારે રોટલીની થિકનેસ આપણે પૂરી વણીએ તેવી રાખવાની છે, પણ વધારે પડતી આપણે પતલી પણ નહીં અને જાડી પણ ના હોય એવી રાખવાની છે, મીડિયમ સાઈઝની. હવે આપણે રોટલી વણી લઈએ પછી એને ઊભા ઓવલ શેપમાં રાખીને એક્ઝેક્ટ આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને એક રોટલીમાંથી આપણે 2 સમોસા વાળીશું. હવે આપણે પહેલા નીચેના પાર્ટને લઈને બોર્ડર પર સારી રીતના પાણી લગાવી લેવાનું છે, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, એટલે દર વખતે સ્કીપ કર્યા વગર આ સ્ટેપને ફોલો કરવાનું જ છે આપણે, જેનાથી આપણા સમોસા તેલમાં નાખતા ખુલી નહીં જાય, એ પ્રોપરલી સ્ટીક રહેશે. હવે રોટલીને બંને બાજુથી આપણે પકડીને આ રીતે ઓવરલેપ કરીને આઈસ્ક્રીમનો ઊંધો કોન હોય તેવો કોન બનાવી લઈશું. ઉપરના પોઈન્ટને આપણે હાથથી પ્રેસ કરી લઈશું અને વચ્ચેથી પણ ખાસ ખુલી ના જાય એ રીતના આપણે દબાવીને સીલ કરી દઈશું. હવે તેને આ રીતે અંગૂઠા અને આંગળીની વચ્ચે પકડીને જે પાર્ટ જોઈન્ટ કરેલો છે એને આપણી તરફ રહે એ રીતના રાખવાનો છે અને મસાલો આપણે ફિલ કરતા જઈશું. અને મસાલાને આપણે થોડો થોડો પ્રેસ કરીને ભરીશું, એટલે એમાં બિલકુલ પણ એર નહીં રહે. હવે આપણે બંને એન્ડ્સને આ રીતના આપણે સીલ કરી દેવાના છે. અને સમોસાને આ રીતના નીચે મૂકીને તમારે સારી રીતના સીલ કરી દેવાનું છે. તો અહીંયા આપણો એક સમોસો રેડી છે. હવે આપણે બીજા પાર્ટને પણ આ રીતના મૂકીને તેની બોર્ડર પર પાણી લગાવી સેમ રીતના આપણે ભરી લઈશું. અહીંયા સમોસાને નીચેથી સીલ કરીએ ત્યારે સમોસાના સામેની સાઈડની બોર્ડરમાં જો તમને એવું લાગે કે એ લાંબી છે તો આ રીતે તમે સાડીની પાટલી બનાવીએ એ રીતના આ રીતના પાટલી તમે બનાવી શકો છો, પણ તેને સારી રીતના સીલ કરવાનું ખાસ ધ્યાન રાખવાનું છે,
નહીં તો સમોસા તળતી વખતે ફાટી જશે ત્યાંથી. તમે જેમ જેમ પ્રેક્ટિસ કરશો તેમ સમોસા એકદમ પરફેક્ટ વળતા જશે. તો આ રીતે આપણે બધા સમોસા વાળી લેવાના છે. હવે આપણે સમોસાને તળવા માટે એક પેનમાં સમોસા ડૂબે તેટલું તેલ લઈ લઈશું અને શરૂઆતમાં આપણે સ્ટવની ફ્લેમ હાઈ રાખવાની છે. અહીંયા સમોસાને આપણે શેપ આપી દીધા પછી આપણે એને કપડાથી ઢાંકીને જ આપણે રાખવાના છે, નહીં તો એનું બહારનું લેયર સુકાઈ જશે. હવે તેલ ગરમ થાય ત્યારે આપણે એમાં સમોસા એડ કરીશું. અહીંયા આપણે એક સાથે 4 સમોસા અત્યારે એડ કર્યા છે. જો તમારે કઢાઈ મોટી હોય તો તમે સમોસા વધારે પણ એક સાથે તળી શકો છો, પણ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તમને હલાવતા ફાવે એટલી જ ક્વોન્ટિટીમાં આપણે એડ કરીશું. સમોસાને આપણે થોડી વાર પછી જ આપણે ટર્ન કરવાના છે. બહારનું લેયર થોડું કૂક થઈ જવા દઈશું અને પછી જ આપણે એને ટર્ન કરવાનું સ્ટાર્ટ કરીશું. અને સ્ટવની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીને જ આપણે એને તળવાના છે, જેથી એનું બહારનું કવર ક્રિસ્પી બની રહે અને અંદરથી તે કાચા ના રહે. અને થોડી થોડી વારે આપણે એને ટર્ન કરતા જવાનું છે અને તળતા જવાનું છે. સમોસાને તળાતા એપ્રોક્સિમેટ 10 થી 15 મિનિટનો ટાઈમ લાગી શકે છે. તો આ રીતે આપણે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે અને પછી આપણે એને ટ્રાન્સફર કરી લઈશું એક બીજા બાઉલમાં. તમે અહીંયા પેપર નેપકિનનો પણ યુઝ કરી શકો છો, જેથી વધારાનું તેલ હશે સમોસામાં એ બધું એમાં નીકળી જશે. તો આ જ રીતે તમારે લો ટુ મીડિયમ ફ્લેમ પર બધા સમોસા તળી લેવાના છે. તો અહીંયા મેં બતાવી છે એ પ્રમાણે તમે નાની નાની ટિપ્સને ફોલો કરશો તો પહેલી જ વારમાં તમારા પણ સમોસા એકદમ પરફેક્ટ જ બનશે. સમોસાને તમે આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.